આજે આપણે ધોરણ 3 આપણો વિષય છે હિન્દી અભિનવ પ્રવેશિકા એનું ચેપ્ટર 17 कौन कहाँ रहता है। कौन એટલે કે કોણ, कहाँ એટલે કે ક્યાં, रहता है એટલે કે રહે છે, કોણ ક્યાં રહે છે એના વિશે આપણે સમજ મેળવીશું। હવે તમે જ વિચારો છો કે આપણને ખબર જ છે કે આપણે માણસ છીએ તો આપણે ઘરમાં રહીએ છીએ, બરાબર। ઈટ સિમેન્ટ કોંક્રીટનું બનાવેલું છે ઘર છે એમાં રહીએ છીએ। પક્ષી માળામાં રહે છે, મગર પાણીમાં રહે છે, જેમ કે સિંહ, વાઘ, હાથી, ચિત્તો, દીપડો, ગેંડો, હરણ આ બધા પ્રાણીઓ છે જંગલમાં રહે છે। તો આજે આપણે હિન્દીમાં એ વાક્ય બોલતા પણ શીખવાના છે। હું એમ બોલું કે હું ઘરમાં રહું છું, પણ આપણે એવું કેવું હોય કે માણસ ઘરમાં રહે છે તો કેમ બોલાય એના વિશે આજે આપ સમજ મેળવવાની છે। તો તમે જોઈ શકો છો કે આપણી બુકમાં પેજ નંબર 40 જે અભિનવ હિન્દી પ્રવેશિકાના પેજ નંબર 40 ઉપરનું 17મું ચેપ્ટર એમાં આપણે જોઈએ તો કે ચલો તમને પેજ નંબર ઉપર 40 ઉપર ફર્સ્ટ ચિત્ર આપેલું છે ઘરનું, પછી લખ્યું છે વાક્ય, ચાલો વાંચીએ। મનુષ્ય ઘર में रहता है અને સામે માણસનું એક વ્યક્તિનું ચિત્ર આપ્યું છે, બરાબર। મનુષ્ય એટલે કે માણસ, ઘર में रहता है એટલે કે ઘરમાં રહે છે, માણસ ઘરમાં રહે છે। બીજું ચિત્ર જંગલનું આપ્યું છે, સામે હાથીભાઈ આપ્યા છે। ચાલો વાક્ય આપણે વાંચીશું। हाथी जंगल में रहता है। हाथी जंगलમાં રહે છે એનું ગુજરાતી એમ થાય હાથી જંગલમાં રહે છે। જો અહીં હાથીના બદલે આપણને સિંહ, વાઘ, હરણ, ગેંડો, ચિત્તો ગમે તેનું ચિત્ર આપ્યું હોય તો પણ આપણે એમ જ લખત કે शेर जंगल में रहता है, बाघ जंगल में रहता है, गेंडा जंगल में रहता है, हिरण जंगल में रहता है। પછીનું ત્રીજું ચિત્ર છે તમને પાણી, એક સરોવરનું ચિત્ર આપ્યું છે અને સામે છે મગર આપેલી છે અને વાક્ય લખ્યું છે તમે મગર પાણી में रहता है। મગર પાણીમાં રહે છે। હવે તમે પણ યાદ કરો છો પાણીમાં મગર સિવાય બીજા કયા કોણ કોણ રહે, તો જો એક તો માછલી રહે, પછી જો અમુક કાચબા છે ને એવા હોય જે પાણીમાં પણ રહેતા હોય અને જમીન પર પણ રહેતા હોય। જંગલમાં આપણે જોઈએ તો કે લીલું ઘાસ હોય એમાં પણ આપણને કાચબા જોવા મળે અને અમુક કાચબાઓ પાણીમાં પણ રહેતા હોય, એટલે પાણીમાં મગર પણ રહે, માછલી પણ રહે છે। પછી ઝાડનું વૃક્ષનું ચિત્ર આપ્યું છે, સામે વાંદરાભાઈ વાક્ય લખ્યું છે बंदर पेड़ पर रहता है। बंदर એટલે કે વાંદરો, પેડ એટલે કે વૃક્ષ, પર એટલે કે પર, રહેતા है એટલે કે રહે છે, વાંદરો છે તે વૃક્ષ પર રહે છે। હવે આપણે જોઈએ તો કે વાંદરાભાઈ આપણે જંગલમાં જઈએ તો બી જોવા મળે કે ન મળે? મળે। ઝાઝા બધા વૃક્ષોનું જંગલ બને છે, એટલે કે વાંદરાભાઈને આપણે છે કે ધોરણ 3 માં જોઈ ગયા ને કલસોરમાં વાંદરાભાઈ વાળા પાઠમાં કે વાંદરાભાઈને કોઈ ઘર હોતું નથી, એક ડાળ પરથી બીજી ડાળ પર ફર્યા કરે, કૂદ્યા કરે અને રહે છે, એટલે વાંદરાભાઈ વૃક્ષ ઉપર રહે છે। ત્યારબાદ તમને એક દર જેવું ચિત્ર આપ્યું છે, તમે જોઈ શકો ને સામે સાપ આપ્યો છે। સાપ बिल में रहता है એટલે કે સાપ बिल में એટલે કે દરમાં રહે છે। ત્યારબાદ તમને એક ઘરનું આમ રાઉન્ડ સર્કલ જેવું ગોળ આપ્યું છે। આમ જોઈએ તો કે આને હિન્દીમાં છે એ દરબે કહેવામાં આવે છે। હવે આપણે તમે જોઈ લો કે કોઈ પણ આપણું જ ઘર હોય, કોઈ મકાન હોય એમાં છે તો એક હવા ઉજાસ માટેનું આટલું નાનું સર્કલ બનાવવામાં આવ્યું હોય છે, એને હિન્દીમાં દરબે કહેવામાં આવે છે અને આપણે ગુજરાતીમાં એને બખોલ બી કહી શકીએ છીએ, બરાબર। તો કબૂતર છે એ મોટા ભાગે છે એ જે દરબે હોય એટલે કે એવું જે બખોલ જેવી જે જગ્યા હોય એમાં છે તે રહે છે। કબૂતર દરબે में रहता है। કબૂતર છે એ બખોલમાં રહે છે। પછી માળાનું ચિત્ર આપ્યું છે, સામે ચકલી આપી છે। પક્ષી ઘોંસલે में रहता है। પક્ષી એટલે કે આપણે જોઈએ કે ચકલી છે ઉપરાંતના ઘણા બધા આપણે જોઈએ જ છીએ પક્ષીઓ છે, સુગરી છે, આ બધા છે એ માળો બનાવીને રહે છે। ઘોંસલે છે એટલે કે ઘોંસલાને ગુજરાતીમાં માળો કહેવામાં આવે છે, એટલે કે પક્ષી માળામાં રહે છે। ત્યારબાદ પિંજરું આપ્યું છે અને સામે પોપટનું ચિત્ર છે અને અહીં લખ્યું છે
कि तोता पिंजरे में रहता है, कि पोपट પાંજરામાં રહે છે। પણ મિત્રો તમે આ વાત સમજજો, જો ક્યારે પણ છે કે કોઈ પક્ષી છે એને પાંજરામાં કેદ કરવું જોઈએ નહીં। કેમ? આપણને કોઈ છે ખાલી થોડાક સમય માટે પણ જો એક ઘરમાં બંધ કરી દે, તમને એમ કહી દે કે તમારે ઘરની બહાર જવાનું નથી, ક્યાંય બહાર આવવાનું નથી, તો તમને કેવું લાગશે? એવી જ રીતના જો આપણે પાંજરામાં કોઈ પણ પક્ષીને પૂરી દઈએ તો એ લોકોને કેવું લાગે? આપણે ચાલી શકીએ છીએ, બરાબર છે, અને હલનચલન કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ હરીફરી શકીએ છીએ, જઈ શકીએ છીએ। એ રીતના પક્ષીઓના પાંખ છે તો એના પાંખથી છે તે ઉડી અને છે તો કે તે આકાશમાં વિહાર કરે છે, ફરે છે। તો એવી જ રીતના જો પાંજરામાં પક્ષી કેદ કરવાથી ક્યારે ઉડી શકવાનું નથી। જો કોઈ પક્ષીને આપણે કેદ કરી દઈએ તો આપણે એમને કેવું મહેસૂસ થતું હશે? જેવી રીતના આપણે પણ થોડાક સમય માટે ઘરમાં બંધ નથી રહી શકતા, એમ બીજા પણ કોઈ પણ પક્ષી હોય એને પછી પોપટ હોય, અમુક લોકોને અત્યારે જોઈએ તો ચકલીઓ છે પાંજરામાં રાખે છે, તો ક્યારે પણ કોઈ પણ પક્ષીઓને એની સ્વતંત્રતાને છીનવી જોઈએ નહીં। એમને જે ઉડવાની છે એમનું આપણે હલનચલન કરીને જઈએ છીએ, એમ એ લોકોની પાંખ દ્વારા છે તે ઉડી અને એની સ્વતંત્રતા એને મળે છે, તો એની જે સ્વતંત્રતા છીનવી જોઈએ નહીં। એટલે ક્યારે પણ કોઈ બી પક્ષી હોય એને પાંજરામાં પૂરવું જોઈએ નહીં। તો આપણો આ જે 17મું જે લેસન છે કોણ ક્યાં રહે છે, કોણ કહાં રહેતા હે, એમાં આપણે જોયું કે ચિત્રના આધારે જોઈ ગયા કે કોણ ક્યાં રહે છે। મનુષ્ય છે ઘરમાં રહે છે, હાથી જંગલમાં રહે છે, મગર પાણીમાં રહે છે, વાંદરો વૃક્ષ ઉપર રહે છે, સાપ છે દરમાં રહે છે, કબૂતર દરબે એટલે કે બખોલમાં રહે છે, પક્ષીઓ છે માળો બનાવીને રહે છે, અને અહીંયા કહ્યું છે કે પિંજરામાં છે તે પોપટ રહે છે। તો આ પાઠની ખાલી જગ્યા છે તો કે આ મુજબ તમારે પણ છે તે શીખવાની છે।